માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાવા ગોસાઈના સમાધિ સ્થાન એવા ભરૂચના મઠ મહેગામ ગામે નવ બેજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. માહ્યાવંશી સમાજના ઈષ્ટ દેવતા શ્રી હરિબાવા ગોસાઈના સમાધિ સ્થાનક એવા ભરૂચના મઠ મહેગામ ગામ ખાતે છ તાલુકાના માહ્યાવંશી સમાજના 11 જોડાઓ નૈવેદ્યમાં બેસી પૂજા અર્ચના કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષ પણ નૈવેદ્યનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ અતિ પ્રાચીન મંદિરમાં માહ્યાવંશી સમાજની આસ્થા સમાયેલી છે. લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે માહ્યાવંશી સમાજના કોઈ ગુરુ ન હતા ત્યારે સંત શ્રી હરિબાવા ગોસાઈએ કે જેમણે નરસિંહ ભગવાનને પ્રસન્ન કર્યા હતા એવા સંતશ્રીએ માહ્યાવંશી સમાજને અપનાવ્યો હતો અને આજે એમના ઈષ્ટ દેવતા તરીકે પૂજાય છે. આ આયોજન હરિબાવા ટ્રસ્ટે કર્યું હતું. આ ટ્રસ્ટ સમાજ સેવાના કાર્યો કરે છે, જેવા કે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ, નિસહાયોને તબીબી સહાય, અનાજ કીટ વિતરણ જેવા સેવાકીય કાર્યો કરે છે. આ કાર્યક્રમ દરમિયાન છ તાલુકાના ભાવિક ભક્તો આવી ભજન કીર્તન કરી આખું મંદિરનું પરિસર સંત શ્રી હરિબાવામય બની ગયો હતો. આજરોજ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? આજરોજ અમારા માહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ કુળદેવતા સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈના પાવન અને પવિત્ર ગામ મઠ મહેગામ મુકામે અમે છ તાલુકાના અલગ અલગ પરિવારો મળીને 11 નૈવેદ્ય કરવાનું એક આયોજન કર્યું. કયા કયા ગામોના સમાવેશ થતો હતો? આમાં અત્રે બારડોલી તાલુકાના બોડિયા, નનસાડ, બાબેલ, પલસાણા તાલુકાના ભૂટકોર અને એના તેમજ મઠ મહેગામની શું મહિમા છે? અત્રે એમ કહેવાય 1600 મહાવદ અમાસના દિવસે અત્રે અમારા સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈ એમના ધર્મપત્ની દેવરબા અને એમના પરમ શિષ્ય પીતાંબર સાહેબે જીવન સમાધિ લીધેલી અને તે દિવસથી આજ દિન સુધી અમારો સમગ્ર માહ્યાવંશી સમાજ અત્રે આવી મસ્તક નમાવીને અમારા સદગુરુને સમાધિ દિવસે યાદ કરીએ છીએ. તેમજ આગામી તમારા કયા કયા કાર્યક્રમ કરવાના છો? અમારું શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા આગામી દિવસોમાં બે મહિનામાં સમગ્ર ગુજરાતના માયાવંશી સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક આપવાનો કાર્યક્રમ છે. સપ્ટેમ્બર મહિનામાં આ જ રીતે ફરી પાછો મહાનૈવેદ્યનો કાર્યક્રમ છે. અને સ્મિત રાઠોડ, જનસાક્ષી ન્યૂઝ, બારડોલી.